બોડેલી ખાતે કેન્દ્રીય ટીમ દ્વારા ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરાઈ. ગત સમયમાં છોટાઉદેપુર જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે ઊભી થયેલી પૂરની પરિસ્થિતિ દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીની કેન્દ્રીય સરકારની આંતર મંત્રાલયની ટીમ દ્વારા બોડેલી તાલુકાના સેવા સદનના કોન્ફરન્સ હોલમાં બેઠક યોજીને સમીક્ષા કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. તેમજ ખેતીમાં પણ વ્યાપક નુકસાન થવા પાંમ્યું હતું. ભારત સરકારની આંતર મંત્રાલયની ટીમે ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. કેન્દ્રીય આંતર મંત્રાલય ટીમમાં ડોક્ટર તુષાર ચંદ્રા, ખેતીવાડી સહકાર અને ખેડૂત કલ્યાણ મંત્રાલય ડાયરેક્ટર વાય એમ સરવૈયા, અધિક્ષક ઇજનેર જળશક્તિ મંત્રાલય અને ઉર્જા મંત્રાલયના નાયબ નિયામક નિરંજન વર્માએ બેઠકમાં ઉપસ્થિત રહી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરી હતી. બેઠક દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રુતિ ચારણ અને જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહે તારીખ 10 અને 11 જુલાઈના રોજ જિલ્લામાં થયેલા ભારે વરસાદથી ઊભી થયેલી વિકટ પરિસ્થિતિ અંગે આંતર મંત્રાલયની કેન્દ્રીય ટીમને વિગતે જાણકારી આપી હતી. બોડેલી પ્રાંત ઉમેશ શાહે ભારે વરસાદના સમયે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીનો ચિતાર પાવર પોઈન્ટ પ્રોજેક્ટના માધ્યમથી રજૂ કર્યો હતો. આંતર મંત્રાલયની કેન્દ્રીય દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા કરવામાં આવેલી બચાવ અને રાહત કામગીરીની સમીક્ષા કરતા તેઓએ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીથી સંતુષ્ટ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત તેમણે ભારે વરસાદમાં નુકસાનગ્રસ્ત રસ્તાઓના સમારકામ માટે કરવામાં આવેલી કામગીરી, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વીજ પુરવઠાના પુનઃસ્થાપન માટે કરવામાં આવેલ કામગીરી, અસરગ્રસ્તોને ચૂકવવામાં આવેલ કેશડોલ, ઘરવખરી સહાય, મકાન સહાય, પશુ મૃત્યુ સહાય તેમજ માનવ મૃત્યુ સહાય અંગે પણ સમીક્ષા કરી હતી. આ ઉપરાંત જિલ્લામાં ભારે વરસાદથી થયેલી સરકારી મિલકતોના નુકસાન અને ખેતીમાં થયેલા નુકસાન અંગે પણ ટીમને માહિતગાર કરવામાં આવી હતી. બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર ડીકે બારિયા, છોટાઉદેપુર પ્રાંત વિમલ ચક્રવર્તી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ આર ચૌધરી, કાર્યપાલ ઇજનેર ખેતીવાડી બાગાયત વિભાગના અધિકારીઓ, શિક્ષણ વિભાગના અધિકારીઓ, અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોહસિન સુરતીનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.